નમસ્કાર. એસવાય B.A.sem-4 અર્થશાસ્ત્રમાં પેપર નંબર 9 નાણું બેન્કિંગ અને રાષ્ટ્રીય અર્થવિધાન 2 યુનિટ-4 જાહેર આવક. એમાં આપણે જોઈએ કે કરવેરાનો અર્થ, વ્યાખ્યા અને હેતુઓ. તો પહેલે તો કરવેરાનો અર્થ જોઈએ કે કરવેરા કોને કહેવાય. તો કરવેરા એટલે કે આપણે જોયું કે સરકાર જે પ્રત્યક્ષ બદલા વિના ફરજિયાતપણે સરકારને આપવી પડતી રકમ. કરનો સાદો અર્થ એ થાય છે કે પ્રત્યક્ષ બદલા વિના ફરજિયાતપણે સરકારને આપવામાં પડતી રકમ. એટલે સરકાર છે રાજ્યમાં વસતા લોકો પાસેથી તેમની આવક કે સંપત્તિમાંથી અમુક રકમ ફરજિયાતપણે ઉઘરાવે છે. આવી રકમ ચૂકવવા બદલ રાજ્ય વ્યક્તિને પ્રત્યક્ષ કે સપ્રમાણ બદલો ચૂકવતું નથી. આમ કર એ રાજ્યને ફરજિયાતપણે ચૂકવવી પડતી રકમ છે. એટલે કે રાજ્ય કરવેરા દ્વારા પ્રાપ્ત કરેલી આવકમાંથી આવકને ઉપયોગમાં સમાજમાં વસતા લોકોના કલ્યાણમાં વધારો થાય તેવી પ્રવૃત્તિઓ પાછળ કરે છે. પછી છે કરવેરાનો અર્થ. કરવેરાનો અર્થ આપણે જોયો કે કરવેરા કોને કહેવાય કે પ્રત્યક્ષ બદલા વિના ફરજિયાતપણે સરકારને આપવી પડતી રકમ. એને કરવેરા કહેવામાં આવે છે. હવે એની વ્યાખ્યા જોઈએ તો સેલિંગમેન જણાવે છે કે રાજ્યની સાર્વજનિક હિતની પ્રવૃત્તિઓના ખર્ચાને પહોંચી વળવા માટે સરકાર દરેક વ્યક્તિ પાસેથી બદલામાં કોઈ વિશિષ્ટ લાભ આપ્યા વિના ફરજિયાતપણે જે રકમ વસૂલ કરે છે તેને કર કહેવામાં આવે છે. પ્રોફેસર ડાલ્ટન શું કહે છે કે કરવેરા એટલે જેમાં વિનિમયનો અભાવ હોય તેવી રાજ્યને ફરજિયાત આપવાની રકમ. ડાલ્ટન શું કહે છે કે કરવેરા એટલે જેમાં વિનિમયનો અભાવ હોય અને રાજ્યને ફરજિયાતપણે આપણે એ રકમ ચૂકવવાની હોય. પછી પ્લેહન શું કહે છે? પ્લેહન કે રાજ્યમાં વસતા લોકોના સામાન્ય હિતાર્થે રાજ્ય જે ખર્ચ કરે છે તેને પહોંચી વળવા માટે વ્યક્તિઓ અને સંસ્થાઓ પાસેથી તેમની સંપત્તિમાંથી જે હિસ્સો રાજ્ય ફરજિયાત ઉઘરાવે છે તેને કર કહેવામાં આવે છે. ઉપરોક્ત વ્યાખ્યા પરથી એ સ્પષ્ટ થાય છે કે કર એ વ્યક્તિઓને પ્રત્યક્ષ બદલાની અપેક્ષા વિના સરકાર, નગરપાલિકાઓ, ગ્રામ પંચાયતો વગેરે જેવી જાહેર સંસ્થાઓને ફરજિયાત રીતે ચૂકવવી પડતી રકમ છે. કર એ ફરજિયાતપણે લેવાતી રકમ છે. કરમાં પ્રત્યક્ષ અને સપ્રમાણ બદલાનો અભાવ હોય છે. કરવેરા એ સાર્વજનિક હિત માટે જરૂરી ખર્ચ કરવા લોકો પાસેથી ઉઘરાવાય છે. અહીં કરવેરાનો આપણે અર્થ છે. એટલે શું છે કે કરવેરા શું છે કે ફરજિયાતપણે ઉઘરાવવામાં આવે છે પ્રત્યક્ષ અને બદલાના અભાવ વિના અને સાર્વજનિક હિત માટે એટલે સમાજના કલ્યાણમાં વધારો કરવા માટે રાજ્ય છે એ કરવેરા ઉઘરાવે છે. કરવેરાના હેતુઓ જોઈએ કે આધુનિક કલ્યાણમાં રાજ્યનો ઉદ્દેશ કરવેરામાંથી માત્ર આવક પ્રાપ્તિ કરવાનો હેતુ હોતો નથી. વિકાસમાન દેશોમાં કરની નીતિ દ્વારા રાજ્ય અનેક હેતુઓ સિદ્ધ કરે છે. પહેલાંના સમયમાં કર નાખવા પાછળ રાજ્યનો ઉદ્દેશ મુખ્યત્વે આવક પ્રાપ્તિનો હતો, પણ વર્તમાન સરકારો એ સામાન્ય રીતે શું છે આ આવક પ્રાપ્તિના સાધનો દ્વારા શું છે દેશનો વિકાસ કરે છે. તો પછી છે એમાં પહેલું છે આવક પ્રાપ્તિનો હેતુ. કરવેરાના હેતુમાં પહેલું છે આવક પ્રાપ્તિનો હેતુ. આપણે ઉપરોક્ત ચર્ચામાં જોયું તેમ રાજ્યની આવકનું મુખ્ય સાધન કયું છે? કરવેરા. દરેક રાષ્ટ્રની આવકમાંથી કરનું સ્થાન મહત્વનું હોય છે. વર્તમાન રાજ્યો પોતાની અનેકવિધ આર્થિક પ્રવૃત્તિઓ હાથ ધરવા લોકો પાસેથી કર વસૂલ કરે છે. આથી આવક પ્રાપ્તિનો હેતુ એ કરવેરાનો મુખ્ય હેતુ છે. કરવેરાનો મુખ્ય હેતુ શું છે? આવક પ્રાપ્તિનો. પછી બીજું શું છે? હાનિકારક આર્થિક પ્રવૃત્તિઓનું નિયંત્રણ કરવું. કેટલીક આર્થિક પ્રવૃત્તિઓ સમગ્ર સમાજની દ્રષ્ટિએ હાનિ કરતા હોય છે. હાનિ કરતા હોય છે. આથી દેશમાં હાનિકારક વસ્તુઓના ઉત્પાદનને નિયંત્રિત કરવા સરકાર આવી પ્રવૃત્તિઓ પર વિશેષ કર લાદે છે. એટલે લોકો અમુક વસ્તુઓની વપરાશ ઘટાડે તેમ જો સરકાર ઈચ્છતી હોય તો પણ આવી હાનિ કરતા વસ્તુઓ પર વધુ કર નાખવામાં આવે છે. દાખલા તરીકે માદક પાણીઓ, દારૂઓ વગેરે બિનઉત્પાદકીય અને સટ્ટાકીય પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકવા માટે રાજ્ય વધુ કરવેરા લાદે છે. પછી છે આયોજિત આર્થિક વિકાસ. આર્થિક વિકાસ માટે રાજ્ય લોકો પર કરવેરા લાદે છે. ભારત જેવા વિકાસમાન અર્થકારણમાં આર્થિક વિકાસને વેગ આપવા તથા જરૂરી મૂડીરોકાણના કાર્યક્રમોને પહોંચી વળવા સરકાર કર વસૂલ કરે છે.
આયોજિત આર્થિક વિકાસ કરવા માટે પણ રાજ્ય લોકો પાસેથી કરવેરા ઉઘરાવે છે અને મૂડીરોકાણના કાર્યક્રમોને પહોંચી વળવા સરકાર કર વસૂલ કરે છે. પછી છે આર્થિક સ્થિરતા જાળવવા. આધુનિક રાજ્યોએ અર્થતંત્રમાં ફુગાવો જેવી પરિસ્થિતિનું નિયંત્રણ કરવા કરવેરાનો આશરો લે છે. અર્થતંત્રમાં તેજી મંદીના કારણે એક પ્રકારની અસમતુલા પેદા થાય છે. તો તેજીમાં સરકાર લોકોને ખરીદ શક્તિમાં ઘટાડો કરવા તથા અમુક આર્થિક પ્રવૃત્તિઓનું નિયમન કરવા કરવેરા લાદે છે. તેજીમાં સરકાર શું કરે છે? ખરીદ શક્તિમાં ઘટાડો કરવા તથા અમુક આર્થિક પ્રવૃત્તિઓનું નિયમન કરવા કરવેરા લાદે છે. આથી મંદીમાં સરકાર કરવેરાનું પ્રમાણ ઘટાડી અર્થતંત્રમાં લોકોની ખરીદ શક્તિમાં વધારો થાય એ રીતે અર્થતંત્રમાં આર્થિક સ્થિરતા જાળવે છે. તેજીમાં શું કરશે? સરકાર છે એ ખરીદ શક્તિમાં ઘટાડો કરશે અને આર્થિક પ્રવૃત્તિઓનું નિયમન કરશે. અને મંદીમાં સરકાર કરવેરાનું પ્રમાણ ઘટાડશે અને અર્થતંત્રમાં ખરીદ શક્તિમાં વધારો કરે છે. આ જ રીતે આર્થિક સ્થિરતા જળવાઈ રહે છે. પછી છે આવકની અસમાનતા ટાળવા. અર્થકારણ છે શું છે? અર્થતંત્ર વિકસિત હોય કે વિકાસમાન, પરંતુ બંને પ્રકારના અર્થતંત્રોમાં આવકની અસમાનતા પ્રવર્તમાન હોય છે. શ્રીમંત વર્ગના લોકો મૂડીવાદી અર્થરચનામાં મિલકતના હકોના કારણે ઊંચી આવક કમાતા હોય છે. આથી આવકની અસમાનતા સર્જાય છે. આથી સરકારના આ અસમાનતાના દૂર કરવા શ્રીમંતો પર ખૂબ જ ઊંચા દરે કર લાદે છે. આ જ રીતે પ્રાપ્ત કરેલી આવકને સમાજના ગરીબ વર્ગના લાભાર્થે ખર્ચે ગરીબોની આવકમાં વધારો થાય તેવી પ્રવૃત્તિઓ હાથ ધરે છે. એટલે શું છે કે શ્રીમંતો પર ઊંચા કરો નાખે અને આવક શું છે? સમાજના ગરીબ વર્ગના લાભાર્થે ખર્ચે અને ગરીબોની આવકમાં વધારો થાય અને એવી પ્રવૃત્તિઓ સરકાર દ્વારા હાથ ધરવામાં આવે છે. એટલે ભારત જેવા વિકાસમાન દેશોમાં કર નીતિનો મુખ્ય ઉદ્દેશ આર્થિક વિકાસના ધ્યેયની પ્રાપ્તિ કરવાનો છે આમ ફુગાવાનું નિયંત્રણ કરવા, આવકની અસમાનતા ટાળવા, મૂડીરોકાણને ઉત્તેજન આપવા વગેરે હેતુઓસર કરવેરા લાદવામાં આવે છે, જે કરવેરાના હેતુઓ છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે કરવેરાના સિદ્ધાંતોનો અભ્યાસ કરશું. થેન્ક યુ.